જગદીશભાઈ નું પણ એક પિક્ચર રિલીઝ થવાનું છે, ક્યારે થવાનું મને ખબર નહીં. બેવફા સાજણ. પણ અમને યાર બહુ મારા જોડે બહુ દગો કર્યો. અમને મારી હિરોઈન લઈ ગયા, બોલો, મમતા સોનીને. પણ એવો બદલો લીધો ને મમતા સોની હોનો જોજે તમે પિક્ચરમાં મજા આવે. ભાઈ પણ એક વસ્તુ તમને કહું વિક્રમભાઈ, આ જીતુ પંડ્યા સાક્ષીમાં છે. આવો એ અમે ને સાક્ષીમાં ઉભો રહેતો. વિક્રમ ઠાકોર જગદીશ ઠાકોર એટલે કરણ અર્જુનની જોડી. પણ હમણાં એવું કીધું ભાઈએ કે મારી હિરોઈન લઈ ગયા, પણ એ પિક્ચરમાં જગદીશ ઠાકોરે હિરોઈનને શું કર્યું કોઈને ખબર છે? ગોળી મારી દીધી. વાંધો નહીં, હેરો ભાઈ તમારે નથી જોતી, મને આપી દેવી હતી. ગોળી હું કેમ મારી એમ કહું છું. અરે હું બેઠો છું ને ડબલ્યુ ભૂત ફેરથી જીવતી કલ્યાવે.